આ તમે જોઈ શકો છો, વરસાદની સિઝનની અંદર પક્ષીઓને કેટલી તકલીફ પડે છે. એનું કારણ છે કે પાંખ ભીંજાઈ જાય અને ઉડી ન શકે, અને ચણ માટે એને બહુ તકલીફ પડે. બીજી વસ્તુ એ છે કે કોઈ પણ જગ્યાએ ધરતીમાં જે પક્ષીઓ માટેનું જે ચણ હોય એ ખેડૂત લોકોએ વાવ્યું હોય, તૈયાર ન થયું હોય. તો કુદરત તો છે જ, સૃષ્ટિને બનાવી છે એટલે એનું ધ્યાન રાખે જ છે, પણ માણસને કીધું છે તું મારો અંશ છે અને તારી આ ફરજ છે. આ નાના પક્ષીઓનું વિશેષ ધ્યાન દો, એમાં રામ રાજી થશે ભાઈ. આ નીચેના ભાગમાં તમે જોઈ રહ્યા છો, જે પક્ષીઓ નાના નાના ચકલાઓ છે એ પાણી સુધી નથી જઈ શકતા. ધ્યાનથી જોશો, મને કેમેરામાં દેખાય છે. તો બની શકે આ નાના પક્ષીઓ જે છે એનું ચણ માટે વિશેષ ધ્યાન આપો. ચોમાસાના 4 મહિના આ તમે જોઈ શકો છો, બારીકાઈથી જોજો, તમને જે પક્ષીઓ ઉડતા દેખાય છે, ઝીણા ઝીણા ચરે છે ચારો. आया है सो जाएगा, राजा रंग फकीर, 2 दिन दुनिया के लिए, मत भूलो जगदीश.